નાઉ લેટ અસ સ્ટાર્ટ વિથ ક્લાઉડ ઇન્ટર્નશિપ. ક્લાઉડની અંદર આપણે ગઈકાલે જે ડિસ્કશન કર્યું હતું બેઝિક થોડો ઘણો ફંડા બરોબર છે, એની પછી આપણે સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસમાં આગળ વધીએ કે ભાઈ ક્લાઉડમાં આપણે એક્સપર્ટ બનવું હોય, ઇટ કેન બી એમેઝોન ક્લાઉડ અથવા માઇક્રોસોફ્ટ અઝુર છે કે ગૂગલ ક્લાઉડ છે, એમાં આપણે એક્સપર્ટ બનવું હોય તો કયા સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ કરવાની હોય. જેમ આપણે ગઈકાલે ડિસ્કશન કર્યું હતું કે ક્લાઉડમાં આપણે બેઝિક લેવલે આપણે વિચારીએ તો એક પ્રકારનું હોસ્ટિંગ આપણે પ્રોવાઈડ કરવાનું છે અત્યારે ઇનિશિયલ સ્ટેજમાં, પછી ઘણી બધી સર્વિસ છે. તો હોસ્ટિંગ માટે થઈ અને આપણે પહેલા તો શું કરવું જોઈએ, આપણે ચેકલિસ્ટ આપણે એક થોડું ડિસ્કસ કરીએ કે વોટ વી નીડ ટુ ડુ ઇટ આઉટ. તો ફર્સ્ટ થિંગ્સ આપણે પહેલું જો વાત કરીએ બરોબર છે, તો વી આર ડિસ્કસિંગ અબાઉટ પીએચપી ડેવલપર રાઈટ નાઉ. કે પીએચપી ડેવલપરને આપણે સર્વિસ પ્રોવાઈડ કરવાની છે. એક પીએચપી ડેવલપરનો આપણા ઉપર કોલ આવેલો છે એક્ઝામ્પલ તરીકે, એમને એવું કીધેલું છે કે ભાઈ મને તમે હોસ્ટિંગમાં હેલ્પ કરો રિગાર્ડિંગ ક્લાઉડ. તો આના માટે સૌથી પહેલા પીએચપી ડેવલપરની રિક્વાયરમેન્ટ આપણે સ્ટડી કરવી પડશે. તો પીએચપી ડેવલપર કઈ કઈ વસ્તુ વાપરે છે, તો કે ઝેમ્પ વાપરે છે. એક તો ઝેમ્પની અંદર અપાચી વાપરે છે પ્લસ માયએસક્યુએલ વાપરે છે બરોબર છે. પછી શું કરે છે, પીએચપી નો કોડ લખે છે. હવે પીએચપી નો કોડ શેમાં લખે છે, તો કે નોટપેડ પ્લસ પ્લસમાં લખે છે અથવા એ લખે છે વીએસ કોડમાં બરોબર. ધીસ આર ધ એડિટર્સ ફોર પીએચપી ડેવલપર. હવે આ બધું થોડું થોડું તમને ખબર હોવી જોઈએ એટલા માટે હું તમને કહી રહ્યો છું બરોબર છે. થર્ડ થિંગ્સ માની લો કે પીએચપી હેલો વર્લ્ડ પ્રોગ્રામ લખે છે અને ચોથો પોર્ટ કે પીએચપી નો જે એને પ્રોગ્રામ લખ્યો છે એને અપલોડ કરે છે, અપલોડ ટુ ઝેમ્પ. એટલે એ માની લઈએ અત્યારના લેવલે કે લોકલ સર્વર છે આ તમારું. ભવિષ્યમાં તમારું એ સર્વર ઓનલાઈન આવશે, that will be your online server, but currently it is a local server. તો પહેલા આપણે 4 સ્ટેપ્સ ને કરવા છે. હવે સૌથી પહેલા મારી પાસે ઝેમ્પ નથી એવું માનીએ કે આઈ ડોન્ટ હેવ ધ ઝેમ્પ, તો પહેલી પ્રોસેસ શું થાય, તો કે હું ગૂગલમાં જઈશ, આઈ વિલ રાઇટ ઇટ ડાઉન, ઝેમ્પ ડાઉનલોડ. એટલે અહીંયાથી મને પહેલી જ વેબસાઇટ મળી જશે જેના ઉપર હું ક્લિક કરીશ. એટલે અહીંયાથી મારી પાસે વેબસાઇટમાં અહીંયા આગળ આવી ગયો છું. અહીંયા આગળથી જે 8488030 વાળું જે વર્ઝન છે એને હું ડાઉનલોડ કરી લઈશ. જ્યારે હું ડાઉનલોડ કરું છું ત્યારે તમારે આમાં ઓબ્ઝર્વેશન જે છે તમારી આંખને છે ને મોટી રાખવાની છે, ઓબ્ઝર્વેશન પાવરફુલ હોવું જોઈએ કે અહીંયા તમને બતાવે છે કે પીએચપી નું 8 વર્ઝન છે. કારણ કે વર્ઝન વાઇઝ બી ઘણા બધા પોઈન્ટ્સ તમારે આગળના લેવલે માઇક્રો લેવલે જવું પડશે. તો પીએચપી નો અત્યારે 8 વર્ઝન છે એટલે અહીંયાથી મારે સિમ્પલ ડાઉનલોડ ઉપર ક્લિક કરવાનું છે. 144 MB ની ફાઇલ છે પર્ટિક્યુલર, ડાઉનલોડ કરી લેવાની છે, ઇન્સ્ટોલ કરી દેવાની છે. ઇન્સ્ટોલ થઈ ગયા પછી તમે સ્ટાર્ટ મેનુમાં જશો, ઝેમ્પ લખશો એટલે તમને અહીંયા ઝેમ્પ મળી જશે. મેં ઓલરેડી ઇન્સ્ટોલ કરેલું છે એટલે હું ફરીથી અત્યારે ઇન્સ્ટોલ નથી કરી રહ્યો બરોબર છે. મેં ઝેમ્પ ઉપર ક્લિક કર્યું, સ્ટાર્ટ મેનુમાં જઈને મારી પાસે ઝેમ્પની સ્ક્રીન અહીંયા આગળ આવી જાય છે બરોબર છે. હવે હું કઈ રીતે કરું છું, મેં સ્ટાર્ટ મેનુ ખોલ્યું અને ડાયરેક્ટ અહીંયા XAMPP લખી દીધું એટલે બાય ડિફોલ્ટ સર્ચિંગ તરત કરી અને તમને બતાવી દેશે. ઝેમ્પ મારી પાસે આવી ગયું છે. ઝેમ્પની અંદરથી જેમ મેં તમને અત્યારે કીધું કે ભાઈ નોટપેડમાં આપણે ડિસ્કસ કર્યું કે ઝેમ્પમાંથી આપણે કઈ સર્વિસ વાપરવાના છીએ, અપાચી અને માયએસક્યુએલ. તો આ બે સર્વિસની અત્યારે આપણે જરૂરિયાત છે. એટલે હું અહીંયા શું કરીશ, અપાચીને સ્ટાર્ટ કરીશ અને માયએસક્યુએલને સ્ટાર્ટ કરીશ. સ્ટાર્ટ કર્યો એનો મતલબ સર્વર ચાલુ કર્યું બરોબર. જેમ આપણે ઓફિસ ખોલીએ તો ઓફિસમાં તાળું હોય અને આપણે ખોલીએ પછી ઓફિસનો દરવાજો ખોલીને અંદર જઈએ, એમ અહીંયા આગળ મેં અપાચી અને માયએસક્યુએલ એનું તાળું ખોલ્યું. હવે આ ચાલુ થયું કે નથી થયું એ મને ખબર કેમ પડે, કારણ કે મેં ટ્રાય તો કર્યું, ઘણીવાર તાળામાં ચાવી નથી લાગતી આપણેથી બરોબર. તો એ આપણને ખબર કેમ પડશે બેઝિકલી. તો એના માટેની પ્રોસેસ અપાચીની અંદર તમે અહીંયા જુઓ છો તો પીઆઈડી બતાવે છે, ધેટ ઇઝ કોલ્ડ એઝ અ પ્રોસેસ આઈડી. એટલે કે જે કોમ્પ્યુટર હોય ને, કોમ્પ્યુટરની અંદર જે બધી સિસ્ટમની પ્રોસેસ ચાલતી હોય ને એનું એક યુનિક આઈડેન્ટિફિકેશન હોય. તો એને મને અહીંયા પીઆઈડી નો નંબર આપ્યો છે, જે મારા માટે કામનો નથી પણ અંદર સિસ્ટમ માટે કામનો છે. બીજી વસ્તુ અહીંયા મને પોર્ટ આપે છે જે મારા માટે કામનો છે. પોર્ટમાં તમને અહીંયા 80 પોર્ટ આપે છે અને 443 પોર્ટ આપે છે અપાચીમાં. એનો મતલબ તમારું અપાચી સર્વર 2 પોર્ટ ઉપર રન કરી રહ્યું છે. આખું કોમ્પ્યુટર જે ને, કોમ્પ્યુટરમાં જેટલી પ્રોસેસ હોય ને બધી પોર્ટ ઉપર જ ચાલે છે બરોબર. તો અહીંયા આગળ 80 જે છે પોર્ટ અને 443 પોર્ટ છે. 80 એટલે તમારો HTTP નો પોર્ટ કહેવાય. જે સાદી વેબસાઇટ તમે ઓપન કરો છો HTTP વાળી, એ બધી 80 પોર્ટ ઉપર રન કરતી હોય છે. અને 443 જે છે એ તમારી સિક્યોર પોર્ટ કહેવાય, એ HTTPS માં રન કરતું હોય છે બેઝિકલી. એટલે આ બંને પોર્ટ તમને આપી દીધા છે, એનો મતલબ બંનેના કોન્ફિગરેશન બેઝિક લેવલના એમાં થઈ ગયા છે. અને અહીંયા કલર તમને મોડ્યુલમાં બતાવે છે ગ્રીન.
અપાચી લખ્યું છે એની પાછળ ગ્રીન કલર બતાવે છે, એનો મતલબ સક્સેસફુલી અહીંયા આગળ રન થઈ ગયું. કદાચ કોઈક એરર હશે તો ત્યાં રેડ કલર આવશે કે યલો કલર આવશે. જો આવે છે તો એનો મતલબ તમને અહીંયા નીચેનો જે પાર્ટ છે, નીચે આ બધો લોગ આવે છે, આ લોગમાં એરર મેસેજ આવશે. એ એરર મેસેજ વાંચવાનો, ગૂગલમાં જવાનું અને એને કોરસ્પોન્ડિંગ સેટિંગ અપડેટ કરવાના. એના માટે થઈને તમારે આ કોન્ફિગની અંદર કદાચ જવાની જરૂરિયાત પડે. જો અપાચીની લાઈનમાં જે કોન્ફિગનું બટન છે ને, આના બધા સેટિંગ્સ છે, આ સેટિંગ્સમાં કોઈ જગ્યાએ સેટિંગ્સમાં અપડેટ કરવાની જરૂરિયાત પડે. બરોબર છે. હવે એવા કારણો કયા હોઈ શકે? તો 2-3 કારણ તમને એક સમજાવું કે માની લો કે મેં અહીંયા આગળ 80 પોર્ટ અને 443 પોર્ટમાં ઓપન કર્યું છે. હવે હું બીજી વાર અપાચી બીજું ઝેમ્પ નાખીને જો ચાલુ કરીશ તો એ ચાલુ નહીં થાય, કારણ કે 80 અને 443 ઓલરેડી યુઝડ છે પોર્ટ. હવે પોર્ટ યુઝ કરી લીધા છે, બીજી વાર પોર્ટ આ યુઝ ન થઈ શકે. હવે તમારે બીજું અપાચી ચાલુ કરવું હોય તો તમારે કોન્ફિગમાં જવું પડે, એના અહીંયાથી સેટિંગ HTTPD કોન્ફિગમાં આ ફાઇલમાં જવું પડે અને એમાં પોર્ટ નંબર એનો જે હોય એ બદલવો પડે, તો તમે એ બીજું અપાચી ચાલુ કરી શકો. કારણ કે એક પોર્ટમાં 2 અપાચી ન ચાલુ થાય. બરાબર છે. આ તમને એક જસ્ટ સમજાવું છું. આ ફાઇલને એકવાર ઓપન કરીને તમને બતાવી દઉં. આ ફાઇલની અંદર ઘણા બધા સેટિંગ્સ આવે છે, તમે જોઈ શકો છો અહીંયા આગળ. બરોબર. જો અહીંયા લિસનમાં 80 લખ્યું છે એટલે એનો મતલબ 80 પોર્ટ ઉપર ચાલે છે. કદાચ કોઈ બી રીઝનથી 80 પોર્ટ ઉપર તમારે ન ચાલતું હોય, ઘણીવાર શું થાય કે માઇક્રોસોફ્ટનું IIS સર્વર છે ને એ ડિફોલ્ટ આ પોર્ટમાં ચાલતું હોય છે 80 માં. કારણ કે 80 પોર્ટ બ્રાઉઝર માટેનો કોમન છે, જનરલ છે. તો તમારે અહીંયા પોર્ટ બદલી શકો છો, 81 કરી દેવાનું, સ્ટોપ કરીને ફરીથી સ્ટાર્ટ કરી દેવાનું, એટલે 81 ઉપર તમારું સર્વર ચાલુ થઈ જશે. બરોબર છે. ભવિષ્યમાં તમે જ્યારે લિનક્સમાં અને ઓનલાઈન સર્વરમાં જશો તો તમારે આ લાઈનને બી ઓન કરવાનો વારો આવશે. એમાં જે અહીંયા આગળ હેશ કરેલું છે, હેશનો મતલબ થાય છે કોમેન્ટ. એટલે આ લાઈનમાં તમે જો હેશ કાઢી નાખશો તો ઈ કોમેન્ટ નીકળી જશે અને આ લાઈન વર્કિંગમાં આવી જશે ઓટોમેટિકલી. એટલે તમે જ્યારે લિનક્સમાં ઓનલાઈન સર્વરમાં વર્કિંગ કરશો ત્યારે હેશ વાળું હશે તો હેશ તમારે રિમૂવ કરવાનું રહેશે, બીકોઝ ધીસ ઇઝ અ કોન્ફિગરેશન ફાઇલ. આને કહેવાય છે કોન્ફિગરેશનની ફાઇલ. હવે આમાં બીજા ઘણા બધા સેટિંગ છે, જેમ અહીંયા લોડ મોડ્યુલ્સ બી છે, એટલે એની અંદરના સેટિંગ્સ કહી શકાય. જેમ કે હું તમને કહું છું કે PHP ડેવલપર માટે અત્યારે આપણે વર્કઆઉટ કરી રહ્યા છે, તો PHP ડેવલપર જે છે એને PHP રન કરવું પડે, MySQL રન કરવું પડે, પછી PHP ની અંદર લાઇબ્રેરી છે, જેમ કે કોઈ ફાઇલ ઓપન કરવાનું હોય, ફાઇલ રાઇટ કરવાનું હોય, કદાચ તમે એનીથી આગળ જાઓ છો તો કદાચ એરર હેન્ડલિંગ હોય, તો એ બધા માટેના અલગ અલગ મોડ્યુલ્સ હોય અંદર. તો એ મોડ્યુલ્સ અહીંયાથી ઓન કરવા પડે. હવે અત્યારે તો બાય ડિફોલ્ટ જે કોન્ફિગરેશન છે એમાં આપણે જઈ રહ્યા છે, પણ ભવિષ્યમાં તમને એમ લાગે કે તમારા સાહેબ, તમે જ્યારે ક્લાઉડમાં વર્કિંગ કરવા જાઓ ને તમારા બોસ તમને એવું કહે કે આ મોડ્યુલ મને જોઈએ છે, તો તમારે આ ફાઇલમાં આવીને મોડ્યુલ ગોતવાનું રહેશે અને આગળ હેશ હોય એને કાઢી નાખવાનું, સ્ટોપ કરી અને ફરીથી સ્ટાર્ટ કરશો એટલે ઈ મોડ્યુલ લોડ થઈ જશે. એટલે અહીંયા ઘણા બધા મોડ્યુલ આપેલા છે અને આ સિવાયના એક્સટર્નલ મોડ્યુલ બી તમે એડ કરી શકો છો, પણ એના બધા કોન્ફિગરેશન્સ તમારે કરવા પડશે. બરોબર છે. સો ધીસ આર ધ લિસ્ટ ઓફ મોડ્યુલ્સ. એમાં ઘણા બધા સેટિંગ્સ છે બીજા બધા. બરોબર. આ તમારે ધીમે ધીમે સ્ટડી કરવાના રહેશે. આનો દરેકનો મતલબ તમારે સમજવો પડશે. જો ક્લાઉડમાં જવું હોય તો આ બધી જ વસ્તુનો મતલબ તમને ખબર હોવી જોઈએ. આને લિનક્સ વિન્ડોઝની હારે કોઈ લેવા દેવા નથી, અપાચીની સાથે લેવા દેવા છે. આ બધા સેટિંગ્સ અપાચીના છે, એટલે અપાચીના બધા જ સેટિંગ છે. જેમ કે અહીંયા આગળ અહીંયા મોડ્યુલ લખ્યું છે ઇફ મોડ્યુલ, તો હવે આનો મતલબ શું છે એ તમારે ગૂગલ કરવાનો રહેશે. અહીંયા ડિરેક્ટરીનું લખ્યું છે તો એનો મતલબ શું છે એ તમારે ગૂગલ કરવાનું રહેશે, કારણ કે આમાં નાની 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 વસ્તુની પરમિશન બધી જ અહીંયા ડિટેલમાં લખેલી હશે. ધેટ વી નીડ ટુ અન્ડરસ્ટેન્ડ. ફાઇન. અત્યારે હું આમાં નથી જઈ રહ્યો, મેં અપાચી ચાલુ કરી દીધું છે, MySQL ચાલુ. એટલે પહેલું જે સ્ટેપ છે મારું એમાં અપાચી અને MySQL છે, જેમમાં એ આવી ગયું, ચાલુ બી કરી દીધું છે. હવે PHP કોડ માટે નોટપેડ પ્લસ પ્લસમાં અથવા VS કોડમાં મારે જવાનું છે. બરોબર છે. એટલે હું અહીંયા નોટપેડ પ્લસ પ્લસમાં આવી ગયો, નવી ફાઇલ અહીંયા ઓપન કરું છું. નવી ફાઇલ માટે અહીંયા ડબલ ક્લિક કરી શકો છો તમે, અધરવાઇઝ ફાઇલમાં જઈ ન્યૂ કરી શકો છો અથવા Ctrl+N પ્રેસ કરી શકો છો. હવે અહીંયા મારે PHP નો કોડ લખવો છે. અગેન તમે ક્લાઉડ ડેવલપર હો તો તમને PHP નો કોડ ઓબ્વિયસલી નથી આવડવાનો. તમે કહો મને નથી આવડતું PHP, કોઈ વાંધો નહીં, તમારે ગૂગલમાં જવાનું, અહીંયા લખવાનું PHP હેલો વર્લ્ડ એક્ઝામ્પલ. બરોબર છે. એટલે અહીંયાથી આપણને કોઈને કોઈ વેબસાઇટ મળી જશે. બરોબર છે. ફોર એક્ઝામ્પલ મને અહીંયા 33 સ્કૂલ્સ મળી છે. બરોબર છે. એમાં અહીંયા આગળ કોઈ એક મને સેમ્પલ કોડ લખેલો આવ્યો છે. ટ્રાય ઇટ યોરસેલ્ફમાં જાઉં છું. લેફ્ટ હેન્ડ સાઈડમાં જે કોડ આવ્યો છે એને હું કોપી કરું છું મારા નોટપેડમાં જઈ અને હું સેવ કરું છું. હવે આ ફાઇલને મારે સેવ કરવાની છે. યાદ કરો, મેં ફાઇલ બનાવી દીધી. એટલે કયો સ્ટેપ્સ મારો થયો પ્રોસેસ? પેલું ઝેમ્પ પતી ગયું મારું,
PHP કોડ માટે નોટપેડ પ્લસ પ્લસ બી ઇન્સ્ટોલ કરી દીધેલું છે મેં હેલો વર્લ્ડનો પ્રોગ્રામ બી લખી દીધો છે. હવે મારે એને અપલોડ કરવાની છે ઝેમ્પમાં. તો અપલોડ કરવા માટે મારે અપલોડ કરવાની આ તો લોકલ સર્વર છે, એટલે મારે કોઈ સર્વરમાં નથી અપલોડ કરવાની, પણ મારે મારા પીસીમાં એક સ્પેસિફિક જગ્યાએ કરવાની છે. ક્યાં આગળ એ જગ્યા છે? તો કે આપણી પાસે ઝેમ્પ નાખ્યું છે. અહીંયાથી તમે ઝેમ્પની અંદર એક્સપ્લોરર બટન ઉપર જશો, રાઈટ હેન્ડ સાઈડમાં બધા બટન છે, એમાં એક્સપ્લોરર બટન કરશો ક્લિક, એટલે તમે જ્યાં આગળ ઇન્સ્ટોલ કરેલું છે ને એ ફોલ્ડર આવી જશે ઝેમ્પનું. તમે સી ડ્રાઈવમાં જેમ ઇન્સ્ટોલ કર્યું હોય, ડી ડ્રાઈવમાં કર્યું હોય, ઈ ડ્રાઈવમાં કર્યું હોય, તો તમે નામ બદલ્યું હોય તો ઈ ફોલ્ડર આવી જશે. ઈ ફોલ્ડરની અંદર તમારે જવાનું છે HT Docs ની અંદર. HT Docs ની અંદર તમારા બધા પ્રોજેક્ટ્સના ફોલ્ડર આવશે, એટલે આ તમારી વેબસાઇટ કહી શકાય. તો હું અહીંયા આગળ એક નવું ફોલ્ડર બનાવું છું, જેનું નામ આપું છું web1. એન્ટર આપું છું, ફરીથી એન્ટર આપું છું, એટલે web1 કરીને એક મેં ફોલ્ડર બનાવ્યું. એટલે માની લો આ મારી વેબસાઇટ 1 છે, એવું એક્ઝામ્પલ. લોકલ સર્વરમાં મારી વેબસાઇટ 1 છે. આની અંદર મારે ઓલી ફાઇલને સેવ કરવાની છે, એટલે એને અપલોડિંગ પ્રોસેસ કહેવાય. આ વસ્તુ તમે ઓનલાઈન સર્વરમાં કરતા હો તો તમારે કોઈ ટૂલ વાપરવું પડે. લોકલ પીસીમાં તો ડાયરેક્ટ તમે ફાઇલને સેવ કરી શકો છો. હવે હું અહીંયાથી મેં જે ફાઇલ બનાવી છે એ ફાઇલમાં ફરીથી હું આવી ગયો નોટપેડ પ્લસ પ્લસમાં. હું અહીંયાથી ફાઇલમાં જતો રહું છું, સેવ એઝમાં જતો રહું છું. સેવ એઝમાં હું અહીંયાથી સી ડ્રાઈવમાં જાઉં છું, સી ડ્રાઈવમાંથી હું અહીંયા ઝેમ્પમાં જાઉં છું. ઝેમ્પની અંદર હું HT Docsમાં જાઉં છું, HT Docsની અંદર હું web1માં જાઉં છું. web1 ની અંદર મારે ફાઇલ અહીંયા સેવ કરવાની છે, એટલે હું અહીંયા file1.php લખું છું. PHP માટે કમ્પલસરી PHP એક્સટેન્શન આપવું પડશે, તો જ તમારા કમ્પાઇલરને ખબર પડે કે આ PHP ફાઇલ છે અને એની અંદરનો PHP કોડને ઇન્ટરપ્રિટ કરવો. જેમ સી માં તમે પ્રોગ્રામ લખતા હતા તો કમ્પાઇલર પાસે જતું હતું તો હેઝ ઇન્ક્લુડ stdio અને હેઝ ઇન્ક્લુડ કોનિયો એ લખતા હતા, તો એને ઈ જ લેંગ્વેજ ખબર પડે અને ફાઇલનું એક્સટેન્શન .c કે cpp હોવું જોઈએ તો કમ્પાઇલર લે. બાકી કોઈ આપો .php વાળી ફાઇલ ન્યા ઓપન કરો તો કમ્પાઇલર એરર આપે, કારણ કે કમ્પાઇલરને ન ખબર પડે કે આ મારે લેવાનું છે કે નહીં. એટલે જ્યારે PHP ની વાત છે તો .php થી તમારે ફાઇલને સેવ કરવાની છે. આ બધી જ ઇન્સ્ટ્રક્શન અહીંયા આપેલી છે. ખરેખર જો તમે આ લાઈન વાંચશો ને બધી, તો અહીંયા બધું જ આપેલું છે, અહીંયા એને સમજાવેલું છે. એટલે તમે ફર્સ્ટ ટાઈમ હો, તમને ખ્યાલ ન હોય તો તમારે આ કન્ટેન્ટને થોડું રીડ આઉટ કરવાનું રહેશે બેઝિકલી. ફાઇન, હું અહીંયા ફાઇલ 1.php તરીકે સેવ કરી દઉં છું. તમે અહીંયા જોઈ શકો છો અહીંયા ફાઇલ 1.php આવી ગયું, કર્સર રાખું છું, મને આખો પાથ બતાવી જાય છે. સી ની અંદર, ઝેમ્પ ની અંદર, HT Docs ની અંદર, web1 ની અંદર ફાઇલ 1.php આવી ગયું છે. પ્લસ તમને ઉપર ટાઇટલમાં બી બતાવી જાય છે. ઉપર સાવ ટાઇટલમાં જશો તમે તો ટાઇટલમાં બી પાથ બતાવી જશે, એટલે તમારે એકવાર શ્યોર કરી લેવાનું છે કે પ્રોપર લોકેશનમાં ફાઇલ સેવ થઈ છે કે નહીં. હવે ઈ ફાઇલને આપણે અપલોડિંગ સુધીનું પ્રોસેસ કરી નાખ્યું. નાઉ આઈ વોન્ટ ટુ ટેસ્ટ અથવા રન માય વેબસાઇટ. મારી વેબસાઇટને રન કરવી છે કે મારી ફાઇલને મારે ટેસ્ટ કરવી છે, તો એના માટે મારે જવાનું રહેશે કઈ રીતે? તો કે પહેલા બ્રાઉઝરમાં જવાનું રહેશે. બ્રાઉઝરની અંદર મારે લખવાનું છે લોકલહોસ્ટ સ્લેશ કરીને મારા વેબસાઇટનું નામ. મારી વેબસાઇટનું નામ છે web1. હું એન્ટર કી આપું છું એટલે web1 ની અંદર જેટલી બી ફાઇલ હશે મને બતાવી દેશે. ફાઇલ 1.php બતાવે છે. હું એના ઉપર ક્લિક કરું છું એટલે મને અહીંયા આગળ જોઈ શકો છો માય ફર્સ્ટ PHP પેજ અને હેલો વર્લ્ડ આટલું આવી ગયું છે. એ તમે અહીંયા બી આઉટપુટ જોવો છો તો W3 Schools બી સેમ આઉટપુટ તમને બતાવે છે. એનો મતલબ મારી ફાઇલ અપાચી સર્વરમાં પરફેક્ટલી રન થઈ ગઈ. હવે આ સેમ પ્રોસેસ તમારે ધીમે ધીમે આગળના લેવલે Ubuntu ના ઓનલાઈન સર્વરમાં AWS માં કરવાની આવશે. પણ પહેલું કામ તો તમને આ આવડવું જોઈએ લોકલ લેવલ. આટલા સ્ટેપ્સ ને તમારે ફોલો કરવાના છે, બરોબર છે? તો તમે આટલા સ્ટેપ્સને પ્રોપર ફોલો કરી નાખો. એની પછી આપણે નેક્સ્ટ સ્ટેપને કરીએ કે હવે આની પછીનું શું આપણું ટાસ્ક છે. તો આટલું ક્લિયર? ડન. કોઈ ક્વેશ્ચન હોય તો પૂછી શકો છો. કોઈ ક્વેશ્ચન છે? યસ, બોલો ક્વેશ્ચન. MySQL स्टार्ट हाँ, जो MySQL शटडाउन अनएक्सपेक्टेडली ऐसी एरर आ रही है तो उसका मतलब है MySQL आपका क्रैश हो गया है. वो जनरली क्रैश कैसे होता है? सिंपल लॉजिक है उसका. जैसे ही आप मैंने यहाँ पे अपाची और MySQL स्टार्ट किया है, अभी मेरा पीसी रनिंग में, अगर MySQL स्टार्ट है और बाय डिफॉल्ट मैंने पीसी को शट डाउन कर दिया तो MySQL क्रैश हो जाएगा, क्योंकि उसकी बैकग्राउंड प्रोसेस रन कर रही है. अभी दो ऑप्शन है हमारे पास.
या तो ये सब कुछ रीड करके हम डिटेल में अंदर सेटिंग्स अपडेट कर सकते हैं, दैट इज अ वन ऑप्शन। सेकंड ऑप्शन, अनइंस्टॉल करके सब कुछ रिमूव करके फोल्डर वगैरह फिर से स्टार्ट कर सकते हैं, दैट इज अ सेकंड ऑप्शन। और दूसरी एरर यहाँ पे ये आ रही है कि आपका पोर्ट ऑलरेडी यूज्ड है। यहाँ पे एक एरर का मैसेज ये भी है, पोर्ट नंबर 3306 जो माई एसक्यूएल है उसमें आप पोर्ट देखोगे 3306 पोर्ट है, तो वो माई एसक्यूएल का डिफॉल्ट पोर्ट है। तो दो ऑप्शन है, या तो कौन 3306 यूज कर रहा है, आपने माई एसक्यूएल वर्कबेंच शायद इंस्टॉल किया होगा, तो माई एसक्यूएल वर्कबेंच है उसमें भी माई एसक्यूएल है, तो वो भी सेम पोर्ट यूज कर रहा है बेसिकली, तो शायद उसको पहले स्टॉप कर दो, दैट इज अ वन ऑप्शन। या तो आप कॉन्फ़िग में जाके my.ini फाइल में जाके यहाँ पे आप पोर्ट चेंज कर सकते हो। पोर्ट चेंज करके आपको क्या करना है, बेसिकली फाइल को सेव कर देना है, यहाँ पे स्टॉप कर देना है और स्टार्ट कर देना है। मैं एक एग्जांपल करके बता देता हूँ, यहाँ पे मैंने 3307 पोर्ट सेव कर दिया है, फाइल को सेव कर रहा हूँ, यहाँ पे स्टॉप कर देता हूँ पहले और मैं अभी स्टार्ट कर रहा हूँ, तो यहाँ पे मेरा जो पोर्ट नंबर है वो 3307 हो जाएगा बेसिकली। यहाँ पे अपडेट नहीं हुआ है शायद, लेकिन 3307 हो जाना चाहिए यहाँ पे। मैं यहाँ पे वापस कर देता हूँ ओरिजिनल 3306। पोर्ट चेंज करके आप देख सकते हो। और ऑनलाइन वाले कोई भी मेंबर्स को भी क्वेरी है तो कमेंट में आप पोस्ट कर सकते हो। पोर्ट चेंज हो रहा है, ओके, सो लेट अस रिव्यू अनदर ऑप्शंस। और कोई भी क्वेरी है तो कमेंट में आप शेयर कर सकते हो।